હેલો ફ્રેન્ડ્સ, આજે મેં પંજાબી સ્ટાઇલ બટેકાનું શાક બનાવ્યું હતું. આ શાક બનાવવા માટે મેં ગાજર, બટાકું અને ડુંગળી લઈ લીધી હતી. તેને આપણે હવે ફ્રાય કરવાની છે. આ ત્રણેય વસ્તુને આપણે અલગ અલગ ફ્રાય કરી લઈશું. પહેલાં બટાકું, ડુંગળી અને ગાજર ફ્રાય થાય છે તો આપણે સાઈડમાં કેપ્સિકમને આપણે બાફી લેવાનું છે પાણીમાં, સોફ્ટ થાય ત્યાં સુધી. પહેલાં મેં બટાકું તળી લીધું, હવે ગાજર તળું છું. અહીંયા એક સાઈડ મેં કેપ્સિકમ પણ મૂકી દીધું છે બફાવા માટે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પંજાબી શાક બહારથી લાવવાની જરૂર નહીં પડે, એવું ટેસ્ટી લાગે છે. તમે રોજ એક જેવું જ બટાકાનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે પંજાબી સ્ટાઇલ બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગાજર અને બટાકું તળાઈ ગયું છે તો આપણે હવે ડુંગળી પણ તળી લઈએ. આપણે ડુંગળીને બહુ કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી તળવાની, આપણે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી જ તળવાની છે. હવે કાઢી લઈએ ને તળાઈ ગઈ છે તો. હવે આપણે લસણવાળી ચટણી ખાંડવાની છે. તો એક ખાવણીમાં મેં લસણ અને લાલ મરચું પાવડર લઈ લીધો છે, તેને આપણે ખાંડી લઈએ. હવે ટામેટાના મોટા ટુકડા કરી આપણે થોડે એને ફ્રાય કરી લેશું. આપણે ટામેટા થોડા સોફ્ટ થાય એટલે આપણે એની પ્યુરી બનાવવાની છે. તો ટામેટા જોડે જ આપણે તજ, લવિંગ અને બાદિયા નાખી દેવાના છે. એની જોડે જ આપણે લસણની પણ 2-4 કળી નાખી દઈશું. ટામેટા સોફ્ટ થઈ ગયા છે તો આપણે હવે એને મિક્સર જારમાં લઈ લઈએ. આપણે પાણી નાખ્યા વગર જ આને ક્રશ કરી લેશું અને પ્યુરી તૈયાર કરી લેશું ટામેટાની. આપણે આમાં લસણનો સહેજ પૂરતો સ્વાદ લાવવાનો છે, એટલે વધારે લસણ નથી નાખવાનું. 2-3 કળી તો બસ થઈ રહેશે. આપણે તળેલું શાકભાજી અને બાફેલું કેપ્સિકમ એ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. હવે એક પેનમાં તેલ ગરમ કરી આપણે એમાં હિંગ અને હળદર નાખી દઈએ. એની જોડે આપણે લસણની ખાંડેલી ચટણી તૈયાર કરી હતી એ પણ નાખી દઈએ. બધા મસાલા મિક્સ કરી આપણે હવે ટામેટાની પ્યુરી નાખી અને સરખી રીતે મિક્સ કરી લઈએ પહેલાં. હવે ટામેટાની પ્યુરીને આપણે તેલમાં થોડી વાર માટે ચડવા દઈએ. થોડી વારે આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે દાજી ના જાય. હવે આપણે એને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. 5-1 મિનિટ જેવું થાય એટલે આપણે ઢાંકણ લઈ અને હવે જે આપણે ફ્રાય કરેલી શાકભાજી છે એ આપણે ઉમેરી દઈએ અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે શાકને આપણે સરખી રીતે પ્યુરીમાં મિક્સ કરી લઈએ. શાકમાં આ રીતે તેલ ઉપર આવી જાય એટલે આપણે એમાં 1 ચમચી મીઠું નાખી દઈશું, અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી લઈએ. હવે ઉપરથી આપણે ઘરની મલાઈ હોય એ નાખી દઈશું 2 મોટી ચમચી. જો તમારી પાસે ફ્રેશ ક્રીમ પડ્યું હોય તો એ પણ નાખી શકો છો. હવે કસૂરી મેથી નાખી દઈએ આપણે થોડી. બધું સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે તમે આમાં ઉપરથી થોડું બટર પણ નાખી શકો છો. મલાઈ અને કસૂરી મેથી સરખી રીતે મિક્સ થઈ જાય આપણે ઢાંકીને થોડી વાર હવે ચડવા દઈશું.